नमस्कार विद्यार्थी मित्रों, नमो नमः। नडियादनगरतः संस्कृतशिक्षिका धरती महोदया वदामि। अहं भवतः हार्दिक स्वागतं करोमि। जय स्वामिनारायण विद्यार्थी मित्रों, આપણે અભ્યાસ 4 સંસ્કૃત સાહિત્યનો પરિચય તેમાં સૌથી પહેલું ગૃહ્ય સૂત્ર જોયું. હવે આજે આપણે રામાયણનો સંક્ષિપ્ત પરિચય મેળવીશું. તો રામાયણ વિશે સૌપ્રથમ એના વિશે એક શ્લોક પ્રસ્તુત છે. સદૂષણા અપી નિર્દોષા સખરા અપી સુકોમલા નમસ્તસ્મૈ કૃતા યેન રમ્યા રામાયણી કથા. અર્થાત જે દૂષણ નામના રાક્ષસથી યુક્ત હોવા છતાં પણ જે દોષ રહિત છે, નિર્દોષ છે તેવી, ખર નામના રાક્ષસથી યુક્ત હોવા છતાં પણ જે સુકોમળ છે એવી રમણીય રામાયણ કથાના કરનારને અમારા નમન હો. હવે રામાયણના રચના કરતા આ શ્લોકમાં જેની કીર્તિ ગવાયેલી છે તે રમ્યા રામાયણી કથા એટલે મહર્ષિ વાલ્મીકી દ્વારા વિરચિત રામાયણ. રામાયણને સંસ્કૃત સાહિત્યનું આદિકાવ્ય અને તેના કરતા મહર્ષિ વાલ્મીકીને આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે. એમ કહેવાય છે કે શિકારીના બાણથી વિંધાયેલ ક્રૌચ નર પક્ષીને માટે વિલાપ કરતી ક્રૌચ માદાને જોઈને વાલ્મીકીને શોકનો અનુભવ થયો અને આ શોક એમના મુખમાંથી શ્લોક રૂપે સરી પડ્યો. આ શોકના શ્લોકત્વને પામવાની ઘટના રામાયણની રચનાનું પ્રેરણા સ્થાન છે. મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ ગમઃ શાશ્વતી સમાહ યત ક્રૌચ મિથુનાદેકમ અવધેહી કામમોહિતમ. અર્થાત, હે શિકારી, તું અનંત વર્ષો સુધી શાંતિ કે સ્થિરતા પામી શકીશ નહીં, કારણ કે તે ક્રૌચ પક્ષીના યુગલમાંથી કામ મોહિત એવા એકને હણી નાખ્યું છે. રામાયણના કાંડ અને શ્લોકો. તો રામાયણ એ રામના અયન ગતિને કે જીવનને નિરૂપતી કૃતિ છે. તેમાં 7 કાંડ છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. આ 7 કાંડમાં કુલ મળીને 24,000 શ્લોકો, પદ્યો આવેલા છે. આનો રચનાકાળ ઈસવીસન પૂર્વે 500 વર્ષથી પ્રાચીન માનવામાં આવે છે. હવે રામાયણનું સંક્ષિપ્ત કથાવસ્તુ કે સરયુ નદીના કાંઠે આવેલી અયોધ્યા નગરીના રાજા દશરથ રાજ્ય કરતા હતા. તેમણે 3 રાણીઓ હતી: કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. આ 3 રાણીઓથી રાજા દશરથનો કુલ 4 પુત્રો થયા, જેમાં કૌશલ્યાથી રામ, સુમિત્રાથી લક્ષ્મણ અને શત્રુઘ્ન તથા કૈકેયીથી ભરતનો સમાવેશ થાય છે. સૌથી મોટો પુત્ર રામ પિતાની આજ્ઞાથી વિશ્વામિત્ર ઋષિના યજ્ઞનું રક્ષણ કરવા લક્ષ્મણ સહિત તેમના આશ્રમે જાય છે. અહીં તે ઋષિઓને ત્રાસ આપતા અનેક રાક્ષસોનો વધ કરે છે. આ જ સમયગાળામાં જનક રાજાની પુત્રીનો સ્વયંવર યોજાય છે. ઋષિ વિશ્વામિત્ર રામને લઈને એ સ્વયંવરમાં જાય છે. અહીં સ્વયંવરમાં શિવ ધનુષ્યને ઉંચકવાની શરત હોય છે. રામ પોતાના અતુલ્ય બળથી શરત જીતે છે. સીતા તેમનું વરણ કરે છે અને એ રીતે રામ સીતાના લગ્ન થાય છે. લગ્ન કરીને અયોધ્યા પાછા ફરેલા રામનો રાજ્યાભિષેક કરવાનું રાજા દશરથ વિચારે છે. આ માટેની તૈયારી ચાલતી હોય છે ત્યાં જ કૈકેયી વરદાન માગે છે કે રામને 14 વર્ષનો વનવાસ અને ભરતને રાજગાદી આપો. રાજા દશરથ દુઃખી મનથી કૈકેયીએ માંગેલા આ વરદાનનો સ્વીકાર કરે છે. એ પછી રામ પોતાની પત્ની સીતા અને નાના ભાઈ લક્ષ્મણની સાથે વનમાં જાય છે. રામના વનગમનરૂપ વિયોગથી રાજા દશરથ પ્રાણ ગુમાવે છે. મામાના ઘરે ગયેલા ભરતને પાછો બોલાવવામાં આવે છે. ભરતને રાજગાદી સોંપવામાં આવે છે, પરંતુ તે ભાતૃપ્રેમનો આદર્શ બની રાજગાદી ઉપર બેસવાની ના પાડે છે. છેવટે મોટા ભાઈ રામની પાદુકાઓને રાજ્યાસન ઉપર મૂકીને તેમને વતી રાજ્યનો કાર્યભાર સંભાળે છે. રામે વનવાસ દરમિયાન અનેક દુષ્ટ રાક્ષસોનો વધ કર્યો. તપસ્વી જીવન જીવતા જીવતા રામના આ વનવાસ દરમિયાન એક દુઃખદ બનાવ બને છે. લંકાનો રાજા રાવણ કપટથી સીતાનું હરણ કરી લે છે અને લંકામાં લઈ જાય છે. રામ, સુગ્રીવ, હનુમાન વગેરેની સહાયથી સમુદ્ર પર સેતુ બાંધે છે. સમુદ્રને ઓળંગી લંકામાં પ્રવેશે છે. રાવણ ઉપર વિજય મેળવી સીતાને મુક્ત કરાવે છે.
આમ રામ સીતાનું મિલન થાય છે. લંકાનું રાજ્ય રાવણના ભાઈ વિભીષણને સોંપી વનવાસનો સમય પૂરો થતાં રામ અયોધ્યા પરત આવે છે. આજ સુધી સાચવેલી રાજ્યાસનની જવાબદારીને ભરત માનભેર રીતે રામને સમર્પિત કરી દે છે. એ પછી રામ અયોધ્યાના રાજા તરીકે શાસન કરવા લાગે છે. રાવણની લંકામાં રહેલા સીતાનો રામે સ્વીકાર કર્યો એ વાત પ્રજામાંના કેટલાકને ગમી નહીં. તેથી રાજધર્મના પાલન માટે રામે પ્રિય પત્ની સીતાનો ત્યાગ કર્યો. આ સમયે સીતા સગર્ભા હતા. વાલ્મીકીના આશ્રમમાં સીતાને આશ્રય મળે છે. અહીં તેઓ લવ અને કુશ નામના 2 પુત્રોને જન્મ આપે છે. બંને બાળકોની શિક્ષા દીક્ષા વાલ્મીકીને ત્યાં જ થાય છે. અંતમાં રામે કરેલા અશ્વમેધ યજ્ઞ થકી પિતા પુત્રનું મિલન થાય છે અને કથા સમાપ્ત થાય છે. ઉપસંહાર જોઈએ કે રામાયણમાં આદર્શ ગૃહસ્થ જીવનનું દર્શન થાય છે. દશરથના રૂપમાં પ્રેમાળ પિતા, રામના રૂપમાં આજ્ઞાકારી પુત્ર તથા આદર્શ રાજા, લક્ષ્મણ અને ભરતના રૂપમાં સ્નેહાળ ભાઈ, સીતા અને ઉર્મિલાના રૂપમાં આદર્શ પતિવ્રતા પત્ની તથા હનુમાનના રૂપમાં આદર્શ સેવક વગેરેના શ્રેષ્ઠ પાત્રો મહર્ષિ વાલ્મીકી અહીં આપ્યા છે. સમગ્ર સંસ્કૃત સાહિત્ય ઉપર એક યા બીજી રીતે રામાયણનો પ્રભાવ જોઈ શકાય છે. સમગ્ર ભારત વર્ષમાં રામકથા ફેલાયેલી છે. એટલું જ નહીં, જાવા, સુમાત્રા, ઇન્ડોનેશિયા, શ્રીલંકા વગેરે દેશોમાં પણ આ રામકથા પહોંચી છે અને અત્યાર સુધી જળવાઈ રહી છે. ધાર્મિક લોકો માટે રામાયણ એક ભક્તિ ગ્રંથ છે. આ ઉપરાંત સમગ્ર રાષ્ટ્રને નૈતિકતાનો બોધ આપતું આ એક રાષ્ટ્રીય વિરાટ કાવ્ય છે. તેને એપિક કાવ્ય પણ કહે છે. દેશ વિદેશમાં ઉપલબ્ધ અનેક પ્રાચીન હસ્તલિખિત ગ્રંથોનો આધાર લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરામાં આવેલા પ્રાચ્ય વિદ્યા મંદિર તરફથી રામાયણની એક સમીક્ષિત આવૃત્તિ તૈયાર કરવામાં આવી છે. સંશોધન, વિવેચન વગેરે માટે આ સમીક્ષિત આવૃત્તિને પ્રમાણભૂત માનવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, રામાયણ આ રીતે પરીક્ષામાં ટૂંકનોંધમાં પૂછાય છે. 3 માર્ક્સની ટૂંકનોંધ હોય છે, તો તમારે આ રીતે તેમાં લખવાનું છે. અસ્તુ. જય સ્વામિનારાયણ.